હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. આજે આપણે બીજા ધોરણની અંદર અંગ્રેજી વિષયમાં ચેપ્ટર 6 વિશે ચર્ચા કરીશું. ચેપ્ટર નંબર 6 છે જે સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ. બરાબર, પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ વિશે ચર્ચા કરીશું. બરાબર, તો મિત્રો આપણે આજે આજુબાજુ આપણા ઘરની આસપાસ કે કોઈક જગ્યાએ ઘણા બધા પ્રાણી પક્ષીઓના આપણે અલગ અલગ અવાજ બધા સાંભળ્યા હશે. બરાબર ને? તો એ પ્રાણી અને પક્ષીઓના જે અવાજ છે એ અલગ અલગ હોય છે. બરાબર, તેમના વિશે આપણે ચર્ચા કરીશું. તો પહેલો છે અ ડોગ. બરાબર ને? જો ડોગ છે એનો અવાજ ઇંગ્લિશમાં શું કહેવાશે? બાર્ક્સ. બરાબર ને? બાવ બાવ. બરાબર ને? એટલે ભસવું. આપણે ગુજરાતીમાં ભસવું એમ કહીએ છીએ. બરાબર ને? પછી અ કેટ, જે બિલાડી છે, એમનો અવાજ કેવો આવે છે? મ્યોસ, મ્યોવ. બરાબર ને? ઇંગ્લિશમાં એને મ્યોવ કહેવાય છે, MEOW, મ્યોવ મ્યોવ. બરાબર ને? અને બીજું અ કાવ, ગાય. એમનો અવાજ શું થશે? એને ઇંગ્લિશમાં શું કહેવાશે? મૂઝ, મોવ. બરાબર ને? એટલે ભાંભરવું. બરાબર. અ શીપ, શીપનો અવાજ ઇંગ્લિશમાં શું કહેવાય? બ્લિટ્સ કહેવાય. બરાબર ને? શીપ ઘેટું, બાબા. બરાબર ને? બે બે કરવું તે. અ પીગ, ડુક્કર. એના અવાજને ઇંગ્લિશમાં શું કહેવાશે? ગ્રન્ટ્સ, ઉઈક ઉઈક કરે. બરાબર ને? ગ્રન્ટ એટલે ડરકવું થાય ગુજરાતીમાં, એમનો મીન ડરકવું. અ ડોંકી. બરાબર ને? ડંકી, ડંકીનો અવાજ કેવો હોય? ગધેડાનો બ્રેઝ. એના અવાજને ઇંગ્લિશમાં બ્રેઝ કહેવાય. બરાબર ને? હી હોવ, ભૂકવું. એને ગુજરાતીમાં ભૂકવું કહેવાય. અ ક્રો, કાગડો. કાગડાનો અવાજ કેવો હોય? કોઝ. ગુજરાતીમાં આપણે કહીએ છીએ કાં કાં કરવું, પણ એને ઇંગ્લિશમાં કોઝ કહેવાય. બરાબર? કૌ કૌ, કાગડાનો અવાજ. હવે આવે છે કોક, ક્રોસ, કૂકડાનો અવાજ. ઇંગ્લિશમાં કૂકડાને કોક કહેવામાં આવશે, એમના અવાજને ક્રોસ કહેવામાં આવશે, ક્રોસ. કોક ડૂ ટુ ઇંગ્લિશમાં કહેવાય. બરાબર ને? જે કૂકડી કૂક કરવું એને ગુજરાતીમાં કહેવાય, ઇંગ્લિશમાં ક્રોસ. હવે આવશે અ ડક. ડકનો ઇંગ્લિશ ડક એટલે બતક. બરાબર ને? એમના અવાજને ઇંગ્લિશમાં ક્વેક. બરાબર ને? ક્વેક્સ કહેવાશે. ક્વેક એમનો અવાજ છે, ક્વેક ક્વેક. એ બતકનો અવાજ છે. બરાબર. પછી હવે હેન. હેનના અવાજને શું કહેવાશે? ઇંગ્લિશમાં ક્લક્સ, ક્લક ક્લક. બરાબર ને? મરઘીનો અવાજ કહેવાય એને. બીજું અ ડવ, કૂઝ. ડવ કેવો અવાજ કરે છે? ઓલો કૂઝ, ધૂ ધૂ કરવું તે. અ લાયન. લાયન શું કરે? લાયન જે છે, લાયન એટલે સિંહ. એમનો અવાજને ઇંગ્લિશમાં રોઅર્સ કહેવાય, રોઅર્સ. ગર્જના કરવી આપણે કહીએ. અ હોર્સ. હોર્સના એટલે કે ઘોડા. ઘોડાને અવાજને શું કહેવાય ઇંગ્લિશમાં? નેઇસ. એટલે નહીં એટલે હળવું થાય. બરાબર. એન એલિફન્ટ, બીજો હાથી. હાથીના અવાજને ઇંગ્લિશમાં શું કહેવાશે? ટ્રમ્પેટ્સ, એટલે હાથીનો અવાજ. આ ગોટ. ગોટ પણ કેવો? ગોટના અવાજ એટલે ગોટ એટલે બકરી, બે બે કરવું તે. એમના અવાજને પણ ઇંગ્લિશમાં શું કહેવાશે? બ્લિટ્સ. બરાબર. તો આ છે મિત્રો પ્રાણીઓના અને પક્ષીઓના અવાજ કેવા છે બધા. અલગ અલગ છે. બરાબર. તો અહીં કમ્પ્લીટ કરીએ છીએ. થેન્ક યુ. તમારે ધ્યાનથી સાંભળવાનું છે અને વાંચવાનું છે પણ, અને એમની સ્પેલિંગ પણ તૈયાર કરવાની છે, જેથી તમારે એક્સરસાઇઝ કરવામાં સરળતા રહેશે. બરાબર. થેન્ક યુ.